સૌથી પહેલાં મેં અહીંયા એક પેન લીધું છે. અહીંયા હું 3 ચમચી જેટલું ઓઇલ એડ કરીશ. તેલ મૂક્યા બાદ આપણે એમાં મગતરીના બી મૂકીશું, જે મેં અહીંયા 50 ગ્રામ લીધા છે અને 25 ગ્રામ કાજુના ટુકડા લીધા છે. ત્યારબાદ એક જે છે મોટી ડુંગળી સમારીને આ રીતે લઈ લીધી છે, તો આપણે એ પણ અહીંયા એડ કરતા જઈશું. અને 5 થી 7 લસણની કળીઓ લીધી છે, તો એ પણ હું અહીંયા એડ કરીશ. હવે આ બધું જ આપણે બદામી કલરનું થાય ત્યાં સુધી એને બરાબર ફ્રાય કરવાનું છે. એકદમ કલર બદલાઈ જવો જોઈએ, એટલે આ રીતે આપણે હલાવતા જઈશું અને બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને આવી રીતે થવા દઈશું. 2 થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુનો કલર બદલાઈ ગયો છે. તો હવે આપણે અહીંયા એમને ઠંડુ કરવા માટે 5 થી 7 મિનિટ માટે મૂકી પેન લઈ લઈશું અને અહીંયા 1 ચમચી તેલ એડ કરીશું. અહીંયા હું એક મોટું ટમેટું સમારેલું એડ કરીશ. એને પણ આપણે 2 થી 3 મિનિટ માટે સાતળવાનું છે. આ રીતે એનો પણ કલર બદલાય ત્યાં સુધી આપણે થોડું એને સાતળશું. આ રીતે કરેલું ટમેટું જો અલગથી હશે તો ગ્રેવીમાં એનો કલર પણ સરસ આવશે અને ટેસ્ટ પણ સરસ આવશે. તમારે રેડ કલર જોઈતો હોય તો ટમેટાને આ રીતે અલગથી જ ફ્રાય કરવાના. તો હવે 2 મિનિટ થઈ ગયા પછી આપણે ટમેટાને પણ ઠંડુ પડવા મૂકી દઈશું. ગ્રેવીનો મસાલો બિલકુલ ઠંડો થઈ ગયો છે, તો મિક્સી જારમાં આપણે એની પેસ્ટ બનાવી લઈશું. આ રીતે મેં અહીંયા એક પેનમાં તેલ ગરમ મૂક્યું છે, 1 ચમચી જેટલું. હવે આપણી તૈયાર થયેલી પેસ્ટ આપણે અહીંયા એડ કરીશું. તમે પેસ્ટનો કલર જોઈ શકો છો, ખૂબ સરસ છે. તો આ રીતે આપણે મિક્સ કરતા જઈશું. અહીંયા આપણે 1 ચમચી લાલ મરચું એડ કરીશું, 1 અડધી ચમચી હળદર અને 1 ચમચી ધાણા જીરું પાવડર. આ રીતે આપણે બરાબર ગ્રેવીને મિક્સ કરતા જઈશું. મીઠું આપણે ટેસ્ટ મુજબ એડ કરીશું. ગ્રેવીમાંથી બરાબર તેલ ના છૂટે ત્યાં સુધી આપણે એને 3 મિનિટ માટે પકાવવા દઈશું અને થોડું પાણી એડ કરીશું આપણે આ રીતે. હવે આપણે ઢાંકીને 2 થી 3 મિનિટ માટે મૂકી દઈશું. મેં અહીંયા 250 ગુંદા લીધા છે. આ 250 ગુંદાને એકદમ સરસ રીતે ધોઈ કોરા કપડાથી લૂછીને રેડી કરી દીધા છે. હવે આપણે આ ગુંદાને ફોડવાના છે. તો તમે જોઈ શકો છો અહીંયા મેં એક આવો નાનો દસ્તો લીધો છે. ગુંદાને પકડવાની પણ એક ટ્રીક છે. આપણે આ ભાગને સાઈડમાં રાખીશું અને આ રીતે સહેજ જ અડાડીશું, એટલે આવી રીતે ગુંદું ફૂટી જશે. ફૂટ્યા પછી આપણે આવી રીતે મીઠામાં ચપ્પુ જે છે એને બોળી અને આ રીતે ગુંદામાંથી ઠળીઓ કાઢી લઈશું, જેથી કરીને એમાંનો જે ચીકાશ છે એ બધી જ મીઠાના હિસાબે જતી રહેશે. તો આ રીતે હું બધા જ ગુંદા ફોડીને રેડી કરી દઈશ. તો આપણા ગુંદા જે છે ફોડીને બિલકુલ રેડી. હવે અહીંયા મેં એક તપેલી લીધી છે આ રીતે, અને તપેલીમાં અડધી તપેલી જેટલું પાણી લીધું છે. એના ઉપર આપણે આવી કોઈ પણ કાણાવાળી ડીશ મૂકી દઈશું અને આપણા જે ગુંદા છે એ આના ઉપર મૂકી દઈશું. તો આ રીતે બધા જ ગુંદા મેં ડીશમાં ઢાંકીને બરાબર મૂકી દીધા છે અહીંયા વરાળથી બફાવવા માટે. હવે આપણે એક ડીશ છે એની ઉપર મૂકીને ઢાંકી દઈશું અને 2-3 મિનિટ સુધી બોઇલ થવા દઈશું. આપણા ગુંદા એકદમ સરસ વરાળે બફાઈ જાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. આપણે 2 થી 3 મિનિટ પછી ચેક કરી લઈશું કે આપણા ગુંદા બરાબર થઈ ગયા છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે એકદમ સરળતાથી ચપ્પુમાં પસાર થઈ જાય છે, એટલે આપણા ગુંદા બફાઈને બિલકુલ રેડી થઈ ગયા છે. તો હવે આપણે ગેસ બંધ કરી. ગ્રેવી જે છે એ બનીને બિલકુલ રેડી થઈ ગઈ છે. તેલ પણ છૂટવા લાગ્યું છે, તમે જોઈ શકો છો. તો આપણે એમાં ગુંદા મિક્સ કરી દઈશું. જે આપણે સ્ટીમ કરેલા ગુંદા હતા એને અહીંયા મિક્સ કરી દઈશું. આ રીતે બધા જ ગુંદા મિક્સ થઈ ગયા પછી ફરીથી આપણે 5 થી 7 મિનિટ સુધી ઢાંકીને એને પકાવવા દઈશું, જેથી ગુંદામાં બધો જ મસાલો સરસ રીતે મિક્સ થઈ જાય.
હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો આપણું શાક જે છે ગુંદાનું એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે, પંજાબી ગુંદા મિક્સ. તો આપણે એને એક સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. પંજાબી ગુંદા મિક્સ સર્વિંગ માટે બિલકુલ રેડી થઈ ગયું છે. તમે એને પરાઠા સાથે, નાન સાથે કે બટર રોટી સાથે સર્વ કરી શકો છો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એકવાર લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ લખજો. થેન્ક યુ.